મારું નામ રાજેશ માવજી છે ને આજે આપણે પવિત્ર શાસ્ત્રમાંથી એક મહત્ત્વની વચન જોઈશું કે જ્યાં લખવામાં આવ્યું છે ભરોસા સંબંધી કે આધાર સંબંધી લખવામાં આવ્યું છે કે આજે લોકો પૈસા કમાવવું, ખાવું પીવું એને આધાર માને છે, કે પૈસા ઉપર ભરોસો રાખે છે, લોકો પર ભરોસો રાખે છે. પણ પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં શું લખવામાં આવ્યું છે તે આપણે આજે જોઈશું. ગીત શાસ્ત્ર 118:8-9 અંદર લખવામાં આવ્યું છે કે માણસ પર ભરોસો રાખવા કરતાં યહોવા એટલે કે દેવ પર ભરોસો રાખવો સારો જ છે. 9મી કલમની અંદર લખવામાં આવ્યું છે કે રાજાઓ પર ભરોસો રાખવા કરતાં યહોવા પર, દેવ પર આધાર રાખવો સારો છે. પણ આજે લોકો પૈસાઓને આધાર માને છે, એ કોઈ જગતના માણસોને આધાર માને છે, પણ એ ખરો આધાર નથી. એ તો દૈહિક જીવનના માટે છે. પણ અહીં પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં સ્પષ્ટ રીતે આપણને જણાવવામાં આવ્યું છે કે માણસ પર ભરોસો રાખવા કરતાં દેવ પર ભરોસો રાખવો વધારે સારું છે. આ વચન આપણને એવું દર્શાવવા માંગે છે કે માણસો પર ભરોસો રાખવા કરતાં પ્રભુ દેવ પર ભરોસો રાખવો વધારે સારું છે. આજે આપણે જોઈએ તો દુનિયાની અંદર લોકો પૈસાઓ પર, કોઈ માણસો પર, કોઈ વ્યક્તિઓ પર ભરોસો રાખતા હોય છે. પણ અહીં વચન દર્શાવવામાં આવ્યું છે કે માણસ પર ભરોસો રાખવા કરતાં દેવ પર ભરોસો રાખવો સારો છે.